Hello friends, good afternoon once again. As Mrinali Patel, the head coach of SLPS Ayurveda. મિત્રો ફરી એકવાર આપણે મળીએ છીએ કફ માટે. હવે આપણે જાણીએ તો રિદ્ધિબેનના મોડે જ આપણે એમની તકલીફ જાણીએ અને એમનો ઉપચાર જાણીએ. તો રિદ્ધિબેન શું તકલીફ હતી? મને કફ બહુ રહેતો હતો અને કફ રહ્યા કરે એના હિસાબે થોડું ખાંસી શરદી એવું બધું આફ્ટર ડિલિવરી મને વધારે રહેતું હતું. અચ્છા, તો હવે તમે આ કફડો કેટલા ટાઈમથી લીધો છે? 1 મહિનો જેવું થયું છે. બરાબર. તો હવે તમને તકલીફનો રિલીફ લાગે છે? હા, સારું લાગે છે. હવે કફ રહેતો નથી અને સારું લાગે છે. તો તમે મેડિસિન્સ લો છો એની સાથે અત્યારે? ના, નથી લેતા. તમે ઘણા ટાઈમથી કોઈ ડોક્ટરની મેડિસિન લીધી હતી ખરી આગળ? ના, કફ માટે એટલે શરદી ખાંસી માટે લીધેલી હતી, પછી તો બંધ જ કરી દીધેલી. પણ કફ ડક પછી પણ મારે મેડિસિન લેવાની જરૂર નથી. એટલે કફ ડક પછી તમે મેડિસિન લીધી હતી? તો મિત્રો તમે જોઈ શકો છો કે આ કફ ડક એમને લગભગ કેટલા દિવસ? મહિનો 30 દિવસ સુધી લીધી છે. તો એમને ડોક્ટરની દવામાં ઘણો રાહત થઈ ગયો છે. તો આ તમને ડોક્ટરની દવા પણ છોડાવી શકે છે અને સાથે આના જે કન્ટેન્ટ છે ને, તો એ કન્ટેન્ટ પ્રમાણે તો આપણા શરીરની અંદર લગભગ 12 થી 15 જડીબુટ્ટીઓ આપણા શરીરની અંદર જાય છે. એટલે કફને ઓગાળે છે અને ઓગળેલો કફ ધીરે ધીરે શરીરમાંથી રિલીફ થઈ જાય છે. એટલે આપણા ફેફસા ચોખ્ખા થઈ જાય છે. પ્લસ આપણા જે ગળાની તકલીફ હોય છે ને, ગળું બેસી જવું, ઘંટે બેસી જવું, એ અને ખાંસી સાથે જે ખાંસીની તકલીફ હતી ને, એ પણ રિદ્ધિબેનને ઘણી રાહત આપી છે. તો મિત્રો તમે પણ આ યુઝ કરી શકો છો અને જાતે યુઝ કરીને જાતે એના રિઝલ્ટ લઈ શકો છો. મારો નંબર છે 9374722655. થેન્ક યુ.